नमस्कार विद्यार्थी मित्रों, स्वागत है तमारू ओरेकल कैरियर एकेडमी ना आजना करंट अफेयर्स विथ जीके सीरीज ना वीडियो मा। विद्यार्थी मित्रों, आज है 23मी जान्युआरी अने आजना दिवसे आपणे 23 अने 22 बन्ने तारीखना जे पण करंट अफेयर्स ना मोस्ट आईएमपी प्रश्नों छे ते प्रश्नोनी आपणे चर्चा करीशुं। विद्यार्थी मित्रों, आज 23मी जान्युआरी एटले सुभाष चंद्र बोजनी जयंती। विद्यार्थी मित्रों, आपणो जे राजपथ छे तेनुं नाम पण कर्तव्य पथ राखवामां आवेलुं छे, बरोबर। तो आजना वीडियोनी अंदर आपणे सुभाष चंद्र बोज विशेनी माहिती मेळवीशुं, तेमज करंट अफेयर्सनी साथे साथे महत्वपूर्ण जे मोस्ट आईएमपी प्रश्नो छे, आवनारी जे पण परीक्षाओ छे तेमां 100% पूछाय तेवा प्रश्नोनी माहिती तमारी समक्ष लईने हुं आव्यो छुं। अने विद्यार्थी मित्रों, अमारी इंस्टाग्रामनी जे मारुं पेज छे ओरेकल एकेडमी, एना ऊपर मैं लखेलुं छे के आपणने भारतनी आज़ादी सस्ती नहोती मळी तो तेना विशेनो एक सरस मजानो जलियावाला बाग हत्याकांडनो वीडियो पण मूकेलो छे, तो तेने पण जोई लेजो। हवे आजनो पहेलो प्रश्न छे आपणो के 23मी जानुआरी नेताजी सुभाष चंद्र बोजनो, विद्यार्थी मित्रों, आजे जन्मदिवस। तो तेमनो जन्म 23मी जानुआरी 1897 अंदर हवे अहीं ओडिशानी राजधानी कटक। विद्यार्थी मित्रों, ते समयनी राजधानी ओडिशानी कई हती? तो कटक हती, बराबर। अत्यारे कई छे ओडिशानी राजधानी? तो भुवनेश्वर। अत्यारे कई छे? तो भुवनेश्वर। पण ते समये ओडिशानी राजधानी कई हती? तो कटक। हवे हालनी ओडिशानी राजधानी, विद्यार्थी मित्रों, कई छे? तो भुवनेश्वर। तेमनुं उपनाम शुं छे? सुभाष चंद्र बोजनुं उपनाम छे नेताजी, बराबर। नेताजी एवोर्ड पण आपवामां आवे छे, बराबर। त्यार पछी स्वतंत्रता संग्रामना एक राष्ट्रवादी नेता हता, तेमणे जापाननी सहायताथी आजाद हिंद फौजनी रचना करी हती। जापान देशनी सहायताथी तेमणे आजाद हिंद फौजनी रचना करी हती। त्यार पछी तेमणे आपेल जय हिंदनो जे नारो छे ते भारतनुं राष्ट्रीय सूत्र बन्युं छे। तेमणे दिल्ली चलो तुम मुझे खून दो मैं तुम्हें आजादी दूंगा जेवो सूत्रो तेमणे आपेला छे। 1921 इंग्लेंड जईने सिविल सर्विसेसनी परीक्षा तेमणे पास करी हती। 1938 अंदर सूरतना हरिपुरा खाते योजायेला कोंग्रेसना वार्षिक अधिवेशनमां तेओ अध्यक्ष बन्या हता, जे कोंग्रेसनुं 51मुं अधिवेशन हतुं। तो आजे छे 23मी जानुआरी नेताजी सुभाष चंद्र बोजनो जन्मदिवस। तेमना विशे आगळ जुओ तो 1939 तेमणे फॉरवर्ड ब्लॉक नामनी पार्टीनी संस्थानी स्थापना करी हती। फॉरवर्ड ब्लॉक परीक्षानी अंदर सुभाष चंद्र बोज विशे प्रश्नो पूछाई गया। गई साल जे मैं 2022 अंदर जानुआरी अंदर सुभाष चंद्र बोजनो जे डिटेल मूकी हती, ए डिटेल सेम अहींया लईने आव्यो छुं। केम के कोन्स्टेबलनी जे परीक्षा हती तेनी अंदर आ डिटेलमांथी प्रश्न पूछायो हतो। विद्यार्थी मित्रों, तमे जोई लेजो। हवे छे के तेमनुं अवसान 18 ऑगस्ट 1945 रोज विमान दुर्घटनामां थयुं हतुं। क्यारे? तो 18 ऑगस्ट 1945। भारत सरकारे तेमना सन्मानमां अंदमान अने निकोबार टापू ऊपर तिरंगो फरकावाना 75 वर्ष ज्यारे पूरा थया त्यारे 75 रुपियानो सिक्को बहार पाड्यो हतो, अने भारत देशना वडाप्रधान नरेन्द्रभाई मोदीए 150 फूट ऊंचो तिरंगो फरकाव्यो हतो। अंदमान निकोबार टापू परना जे रोस द्वीप आवेलो छे तेनुं नाम नेताजी सुभाष चंद्र बोज द्वीप नाम आपवामां आवेलुं छे। नेताजीना नाम ऊपर जे धनबाद छे, विद्यार्थी मित्रों, धनबाद जरा कॉमेंटमां जणावो के आ धनबाद कया राज्यनुं शहर छे, बराबर, जणावो। धनबाद एक रेलवे स्टेशननुं नाम कोना नाम ऊपर छे? तो नेताजी सुभाष चंद्र बोजना नाम ऊपर। परीक्षामां पूछाय के कया रेलवे स्टेशननुं नाम नेताजी सुभाष चंद्र बोजना नाम ऊपर राखवामां आवेलुं छे? तो धनबाद रेलवे स्टेशन। 4 जून 1944 रोज सिंगापुर, खास मुद्दो नोट करजो, आ प्रश्न 3 परीक्षानी अंदर पूछायेलो छे। 4 जून 1944 रोज सिंगापुर रेडियो स्टेशनना माध्यमथी सुभाष चंद्र बोजे प्रथम वखत महात्मा गांधीजीने राष्ट्रपितानुं उपनाम आप्युं हतुं। त्यारथी आपणने गांधीजीने राष्ट्रपिता तरीके संबोधीए छीए। प्रथम वखत कोणे? तो सुभाष चंद्र बोजे। हवे सुभाष चंद्र बोजना पिता कोण छे? तो जानकीदास बोज। माता कोण छे? तो प्रभावती देवी। जीवन साथी कोण छे? तो अमेली सेकल। अने तेमनी पुत्री छे अनिदा बोज, जे अत्यारे तमे इमेजनी अंदर जोई रह्या छो, बराबर। तेमनी पुत्रीनुं नाम छे, तेमनी पुत्रीनुं नाम छे, विद्यार्थी मित्रों, अनिता बोज। तमे अहींया इमेजनी अंदर जोई शको छो, बराबर। एसेम्बली ऑफ इंडिया बर्लिनी अंदर तेओ संबोधित करी रह्या छे, अहींया तमे जोई शको छो। आ सुभाष चंद्र बोजना पुत्री छे। तेमना पत्नीनुं नाम शुं हतुं? तो एमिली सेकल तेमनुं नाम हतुं। मातानुं नाम छे प्रभावती देवी अने पितानुं नाम छे जानकीदास बोज। आ प्रश्न कदाच परीक्षामां पूछाई शके छे, हजु आगळ थोड़ी डिटेल बाकी छे।
1943 માં ઓક્ટોબર મહિનામાં સુભાષ બાબુની અધ્યક્ષતામાં આઝાદ હિંદ એટલે કે સુભાષચંદ્ર બોઝની અધ્યક્ષતામાં આઝાદ હિંદ સરકારની સ્થાપના થઈ. આઝાદ હિંદ ફોજ નહીં, આઝાદ હિંદ સરકારની સ્થાપના કરવામાં આવી હતી. અંદમાન અને નિકોબાર આ ટાપુઓ ઉપર આઝાદ હિંદ સરકાર દ્વારા કબજો કરવામાં આવેલો, ત્યાં તિરંગો લહેરાવવામાં આવ્યો હતો. એટલે જ તો કહેવાય છે કે સુભાષચંદ્ર બોઝે ભારત દેશનો તિરંગો અંદમાન નિકોબાર ઉપર લહેરાવ્યો હતો. વિદ્યાર્થી મિત્રો, આઝાદ હિંદ સરકારની રચના 1943ની અંદર થઈ હતી. પરીક્ષામાં આ પ્રશ્ન પૂછાઈ ગયો, બરોબર. હવે અંદમાનને શહીદ દ્વીપ અને નિકોબારને સ્વરાજ દ્વીપ તરીકે નામ આપવામાં આવેલ છે. હવે જગન્નાથ રાવ ભોસલે અને શાહનવાજ ખાન, પ્રેમકુમાર સહગલ, ડોક્ટર લક્ષ્મી સ્વામીનાથન વગેરે તેમના નજીકના સાથી હતા, બરોબર. હવે આ પ્રશ્ન પરીક્ષામાં પૂછાઈ ગયેલો છે, ક્લાસ 1-2માં ડોક્ટર લક્ષ્મી સ્વામી કોણ છે? તો વિદ્યાર્થી મિત્રો, ક્વીન ઓફ ઝાંસી યુનિયનના વડા કોણ? ક્વીન ઓફ ઝાંસી જે બટાલિયન હતું ભારત દેશનું, તેના વડા કોણ હતા? તો ડોક્ટર લક્ષ્મી સ્વામી. આ પ્રશ્ન પૂછાઈ ગયો. આગળ, હા, જે તેમને તેમના વિશેની જે આ પુસ્તકો છે વિદ્યાર્થી મિત્રો, આ સુભાષચંદ્ર બોઝની જે પુસ્તકો છે જેને જરા નોંધ કરી લેજો. એક પ્રશ્ન આમાંથી પૂછાઈ શકે છે, બરોબર. સ્ક્રીનશોટ લઈ લેજો. ધ ઇન્ડિયા સ્ટ્રગલ 1942, તેમાં આ પુસ્તકો તેમની જે આપેલી છે, બરોબર, તેને જરા નોંધ કરી લેજો. તેમના દ્વારા લખવામાં આવેલી પુસ્તકો અહીંયા આપેલી છે. તો અહીંયા આજે આપણે આ સુભાષચંદ્ર બોઝ વિશેની માહિતી મેળવી. મને એવું લાગે છે કે આની અંદરથી જો પરીક્ષાની અંદર પ્રશ્ન પૂછાય તો તમને આવડવો જોઈએ. આગળ જોઈએ. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા સરસ મજાનું પહેલા જીકે છે. હવે અહીંયા દિવસની ઉજવણી થઈ રહી છે. તો ઇન્ડિયન આર્મી દિવસની ઉજવણી ક્યારે થાય છે? તો 15 જાન્યુઆરી. અને ઇન્ડિયન એરફોર્સની દિવસની ઉજવણી ક્યારે થાય છે? તો 8 ઓક્ટોબર, બરોબર. 15 જાન્યુઆરી અને 8 ઓક્ટોબર યાદ રાખજો. ત્યાર પછી ઇન્ડિયન નેવી દિવસની ઉજવણી 4 ડિસેમ્બરના દિવસે અને કારગિલ વિજય દિવસની ઉજવણી 26 જુલાઈના દિવસે થાય છે. ચારે ચાર દિવસ ક્લિયર કરો. હવે આ જોઈન્ટ મિલિટરી એક્સરસાઇઝ 2022 છે, તેની અંદર જે મહત્વપૂર્ણ એક્સરસાઇઝ છે, એક તો છે વિદ્યાર્થી મિત્રો કાઝીર 2022. તો ઇન્ડિયા અને કઝાકિસ્તાન દેશની વચ્ચે ઉમરોય મેઘાલયની અંદર આયોજન થયું. ત્યાર પછી હરિમાઉ શક્તિ, આ પ્રશ્ન પૂછાશે. તો ઇન્ડિયા અને મલેશિયાની વચ્ચે વિદ્યાર્થી મિત્રો મલેશિયાની અંદર યુદ્ધ અભ્યાસ 2022, ઇન્ડિયા અને અમેરિકા દેશની વચ્ચે ઉલી ઉત્તરાખંડની અંદર. કઈ જગ્યાએ? ઉત્તરાખંડના ઓલીની અંદર. સૂર્ય કિરણ 2022, ઇન્ડિયા નેપાળ, બરોબર. તો નેપાળની અંદર. હવે જે ઓસ્ટ્રો હિન્ડ 2022, ઇન્ડિયા અને ઓસ્ટ્રેલિયાની વચ્ચે રાજસ્થાનની અંદર આયોજન થયું. ધર્મા ગાર્જિયન 2022, તો ઇન્ડિયા અને જાપાન દેશની વચ્ચે વિદ્યાર્થી મિત્રો કર્ણાટકની અંદર બેલગામ. અને આ છે સંપ્રીતિ 2022, ઇન્ડિયા અને બાંગ્લાદેશની વચ્ચે બાંગ્લાદેશની અંદર આયોજન થયું હતું. આ સરસ મજાનો ટોપિક છે. હવે અહીંયા જે 2022 અંદર જે સમિટ છે અને જે મોસ્ટ આઈએમપી છે, આઈએમપી પરીક્ષામાં 1 માર્ક્સ રોકડો છે. આની અંદરથી કોઈ પણ એક પ્રશ્ન આવશે એટલે આવશે, 100% આવશે. તો અહીંયા એસસીઓ છે, સંઘાઈ કોર્પોરેશન ઓર્ગેનાઇઝેશન 2022ની સમિટ તો ઉઝબેકિસ્તાનની અંદર આયોજન થયું. 14મા નંબરની બ્રિક્સ લખે છે, બરોબર. બ્રિક્સ સમિટ 2022નું આયોજન કઈ જગ્યાએ થયું? તો વિદ્યાર્થી મિત્રો ચીન દેશની અંદર. 48મા નંબરની G7 સમિટનું આયોજન કઈ જગ્યાએ થયું? જર્મની અંદર. શું ભારત G7નો સભ્ય છે? કોમેન્ટમાં જણાવો. આગળ બીમસ્ટેક, બરોબર. બે ઓફ બેંગાલ મલ્ટી સેક્ટરલ ટેકનિકલ ઇનિશિયેટિવ કોર્પોરેશન. તો વિદ્યાર્થી મિત્રો 2022 શ્રીલંકાની અંદર થયું બીમસ્ટેકનું આયોજન. હવે છે અહીંયા કોપ 28નું આયોજન તો યુએઈની અંદર. કઈ જગ્યાએ? યુએઈની અંદર થશે, બરોબર. G20 સમિટ 2022 ઇન્ડોનેશિયાની અંદર થયું હતું. હાલમાં 2023માં તો આપણું ભારત G20 સમિટ 2023, તો વિદ્યાર્થી મિત્રો ઇન્ડિયા. નાટો લખે છે નોર્થ એટલાન્ટિક ટ્રીટી ઓર્ગેનાઇઝેશન સમિટ 2022, તો વિદ્યાર્થી મિત્રો સ્પેનના મેડ્રિડની અંદર થયું. અહીંયા લખે છે ક્વાડ સમિટ 2022, તો ટોક્યો જાપાનની અંદર આયોજન થયું. 26મા નંબરની નેશનલ યુથ ફેસ્ટિવલનું આયોજન હમણાં જ થયું હતું, તો હુબલી કર્ણાટકની અંદર. ક્લિયર કરો આ ટોપિક. એક પ્રશ્ન રોકડો છે અહીંયા, 1 માર્ક્સ તમારો પરીક્ષાની અંદર રોકડો છે અહીંયા. ભારત દેશનું સૌથી મોટું રેલવે સ્ટેશન, તો અહીંયા યાદ રાખજો હવે હુબલી આવશે. કયું આવશે? હવે હુબલી આવશે. કેમ? કે ઉત્તર પ્રદેશનું ગોરખપુર હવે પાછળ રહી ગયું, બરોબર. આ ડેટા યાદ રાખજો. હુબલી રેલવે સ્ટેશન ભારત દેશનું સૌથી લાંબુ રેલવે પ્લેટફોર્મ પૂછાય પરીક્ષાની અંદર, તો હુબલી આવશે. ઓકે, તો આ સરસ મજાનો ટોપિક છે, 1 માર્ક્સ રોકડો. આગળ જુઓ.
હવે અહીંયા બીજા નંબરનો પ્રશ્ન છે, બરોબર, સેકન્ડ નંબરનો પ્રશ્ન કે કાંગેર ઘાટી રાષ્ટ્રીય ઉદ્યાનમાં નારંગી રંગનું ચામાચીડિયું જોવામાં આવ્યું છે, બરોબર, ચમગાદર, આ નેશનલ પાર્ક કયા રાજ્યમાં આવેલ છે? પહેલા તો આપણે ઇમેજ ઉપર આવીશું વિદ્યાર્થી મિત્રો, આ ભારત દેશની અંદર જોવામાં આવ્યું છે, બાકી વિશ્વની અંદર તો આ નારંગી રંગનું ચામાચીડિયું છે, અહીંયા તેનો કલર જ નારંગી છે, તમે જોઈ શકો છો, આપણે નારંગી ખાઈએ બરોબર, તેના જેવો કલર છે તેનો, કાંગેર ઘાટી, તો અહીંયા આપણો જવાબ આવશે બી, કાંગેર ઘાટી રાષ્ટ્રીય નેશનલ પાર્ક છત્તીસગઢની અંદર આવેલ છે, તો કાંગેર ઘાટી રાષ્ટ્રીય ઉદ્યાન છત્તીસગઢમાં આવેલ છે અને આ છત્તીસગઢના બસ્તર જિલ્લાની અંદર, બરોબર, આ નારંગી રંગના ચામાચીડિયાને જોવામાં આવી છે, જેનું નામ પેટેન્ડ બેટ રાખવામાં આવેલું છે, આ નામ નોંધ કરો, હાઇલાઇટ કરું, આ નામ યાદ રાખજો, પેટેન્ટ બેટ, તેનું વૈજ્ઞાનિક નામ પૂછાય પરીક્ષામાં તો કેરીબોલા પિક્ટા તેનું વૈજ્ઞાનિક નામ છે, બરોબર. હવે આ પ્રજાતિ કયા કયા દેશોની અંદર જોવા મળે છે? અત્યારે તો ભારતની અંદર જોવામાં આવી, પણ બાંગ્લાદેશમાં જોવા મળે, ત્યારબાદ બ્રુનેઈમાં જોવા મળે, કંબોડિયામાં જોવા મળે, ચીનમાં જોવા મળે, ઇન્ડોનેશિયામાં જોવા મળે, મલેશિયામાં જોવા મળે, નેપાળમાં, શ્રીલંકા, થાઈલેન્ડ અને વિયેતનામમાં જ ફક્ત આ પ્રજાતિ જોવા મળે છે. પણ અત્યારે ભારત દેશના છત્તીસગઢના કાંગેર ઘાટી નેશનલ પાર્કની અંદર આ પ્રજાતિને જોવામાં આવી છે, બરોબર. હવે આ કાંગેર ઘાટી રાષ્ટ્રીય ઉદ્યાન છે, તેનું નામ કાંગેર ઘાટી કેમ પડ્યું? તો કાંગીર નદીના કિનારે, બરોબર, કાંગીર નદીના કિનારે આ નેશનલ પાર્ક આવેલ હોવાથી તેનું નામ કાંગેર ઘાટી નેશનલ પાર્ક છે. તેની સ્થાપના 1982માં થઈ હતી. ગુરુ ઘાસીદાસ નેશનલ પાર્ક અને ઇન્દ્રાવતી નેશનલ પાર્ક છત્તીસગઢમાં આવેલ છે. નોંધ કરો, આ ત્રણ નેશનલ પાર્ક, કાંગેર ઘાટી, ગુરુ ઘાસીદાસ અને વિદ્યાર્થી મિત્રો ઇન્દ્રાવતી નેશનલ પાર્ક છત્તીસગઢની અંદર આવેલ છે. આ ચામાચીડિયાનો પ્રશ્ન નોંધ કરી લેજો, બરોબર, ચામાચીડિયાનો પ્રશ્ન નોંધ કરી લેજો. ત્રીજા નંબરનો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો કે અરુણા મિલર અમેરિકા દેશના કયા રાજ્યમાં લેફ્ટનન્ટ ગવર્નર તરીકે નિયુક્ત થનાર પ્રથમ ભારતીય અમેરિકન વ્યક્તિ બન્યા? હવે તમે ઇમેજની અંદર તમે જોઈ શકો છો, તેમનું નામ છે અરુણા મિલર. અહીંયા ઇમેજની અંદર લખેલું છે ડેપ્યુટી ગવર્નમેન્ટ ઓફ મેરીલેન્ડ. કઈ જગ્યાએ? તો અમેરિકાનું આ સ્ટેટ છે, બરોબર, મેરીલેન્ડ. તેની અંદર તેઓ લેફ્ટનન્ટ ગવર્નરની પદવી ઉપર નિયુક્ત થનાર પ્રથમ ભારતીય અમેરિકન વ્યક્તિ બન્યા છે. માટે આ પ્રશ્ન આપણા માટે મહત્વનો. તો અમેરિકા દેશના મેરીલેન્ડ રાજ્યમાં અરુણા મિલર પ્રથમ લેફ્ટનન્ટ ગવર્નર બનનાર ભારતીય મહિલા બન્યા છે. તેઓ 10મા નંબરના લેફ્ટનન્ટ ગવર્નર બન્યા. ભારતીય અમેરિકી એટર્ની જનરલ છે અહીંયા, જનરલ રામચંદ્રન, અરે સોરી, એટર્ની જનની રામચંદ્રન છે. શું નામ છે? એટર્ની જનરલ જનની રામચંદ્રન 17 જાન્યુઆરી 2023 દિવસે અમેરિકાના રાજ્ય કેલિફોર્નિયામાં ઓકલેન્ડ સિટીમાં કાઉન્સિલ સદસ્યના રૂપમાં શપથ લેનાર પ્રથમ LGBTQ અશ્વેત મહિલા બન્યા છે. આ પણ ભારતીય છે. આ બંને મહિલાઓને નોંધ કરો. બાકી અમેરિકા દેશની અંદર વિદ્યાર્થી મિત્રો ઉપરાષ્ટ્રપતિ છે આપણા, બરોબર ને, કમલા હેરિસ. અહીંયા સી નંબરનો ઓપ્શન આપણો જવાબ છે, અરુણા મિલર, જે હાલમાં અમેરિકા દેશના વિદ્યાર્થી મિત્રો મેરીલેન્ડના લેફ્ટનન્ટ ગવર્નર બનનાર પ્રથમ ભારતીય અમેરિકી મહિલા બન્યા છે. અને અહીંયા નામ છે જનની નારાયણને પણ, જનની રામચંદ્ર નારાયણને પણ નોંધ કરજો. તેમણે વિદ્યાર્થી મિત્રો 17મી જાન્યુઆરીએ કેલિફોર્નિયામાં ઓકલેન્ડ સિટીની અંદર કાઉન્સિલના સદસ્યના રૂપમાં શપથ લેનાર પ્રથમ વિદ્યાર્થી મિત્રો, તે પણ અશ્વેત ભારતીય, બરોબર, નોંધ કરજો આ બંને મુદ્દા. ત્રીજા નંબર, ચોથા નંબરનો પ્રશ્ન છે, જાન્યુઆરી 2023માં કયા રાજ્યમાં રાષ્ટ્રીય એઇડ્સ નિયંત્રણ સંગઠને મનુષ્યની સૌથી મોટી લાલ રિબિન શૃંખલા બનાવી, બરોબર? તો અહીંયા તમે જોઈ શકો છો, લાર્જેસ્ટ હ્યુમન રીડ રિબિન ચેઇન ફોર્મેટ ઇન કલિંગા સ્ટેડિયમ ભુવનેશ્વર, બરોબર, વોટ ટુ રેસ અવેરનેસ ઓન એઇડ્સ બાય નેશનલ એઇડ્સ કંટ્રોલ ઓર્ગેનાઇઝેશન. ભારત દેશની એઇડ્સ કંટ્રોલ જે ઓર્ગેનાઇઝેશન છે તેના દ્વારા વિદ્યાર્થી મિત્રો ઓડિશાની અંદર, કઈ જગ્યાએ? ઓડિશાની અંદર વિશ્વની સૌથી મોટા મોટી અહીંયા લખેલું છે વર્લ્ડ લાર્જેસ્ટ રેડ રિબિન, બરોબર, એઇડ્સ માટે, બરોબર, AIDS, બરોબર, ઇમ્યુનો ડિફિશિયન્સી
સિન્ડ્રોમ બરોબર એકવાર્ડ ઇમ્યુનો ડિફિશિયન્સી સિન્ડ્રોમ તેનું પૂરું નામ છે એડ્સ માટે આ શૃંખલા બનાવી છે તમે અહીંયા જોઈ શકો છો આખી રીડ રિબીટી બનાવી છે ભુવનેશ્વરની અંદર કઈ જગ્યાએ વિદ્યાર્થી મિત્રો ભુવનેશ્વરની અંદર તો અહીંયા જવાબ શું આવશે આપણો ઓડિશા હવે આગળ તેના વિશેની ડિટેલ અહીંયા આપણે સ્લાઇડની અંદર સમજીએ તો રાષ્ટ્રીય જે એડ્સ નિયંત્રણ સંગઠન છે તેણે વિદ્યાર્થી મિત્રો આ સૌથી લાંબી રીડ રિબીન બનાવી છે હવે પરીક્ષામાં પૂછાય કે એડ્સ દિવસની ઉજવણી ક્યારે થાય છે એડ્સ આપણે દિવસની ઉજવણી આપણે ક્યારે કરીએ છીએ તેવું પૂછાય પરીક્ષાની અંદર એડ્સ દિવસ બરોબર એડ્સ દિવસની ઉજવણી ક્યારે થાય છે તેવું પરીક્ષાની અંદર પૂછાય તો લખીશું 1 ડિસેમ્બરના દિવસે થાય છે ક્યારે થાય છે 1 ડિસેમ્બરના દિવસે તેની ઉજવણી થાય છે હવે એવું પૂછાય પરીક્ષાની અંદર કે એડ્સ વેક્સિન દિવસની ઉજવણી ક્યારે થાય છે એડ્સ વેક્સિન દિવસની ઉજવણી તો અહીંયા આપણે લખીશું 18 મેના દિવસે થાય છે ક્યારે તો 18 મેના દિવસે હવે એથી આગળ વધીએ તો વિદ્યાર્થી મિત્રો વર્લ્ડ ફર્સ્ટ એડ દિવસ અહીંયા એડ્સથી આપણે યાદ રાખીશું એડ દિવસ બરોબર ફર્સ્ટ એડ દિવસની ઉજવણી ક્યારે થાય છે ફર્સ્ટ એડ દિવસની ઉજવણી આ ઉજવણી ક્યારે થાય છે સમજો છો ને હું શું કહેવા માંગુ છું મિલતા જુલતા શબ્દ છે બરોબર તો તેની ઉજવણી વિદ્યાર્થી મિત્રો સપ્ટેમ્બર મહિનાનો બીજો શનિવાર બરોબર સપ્ટેમ્બર મહિનાના બીજા શનિવારે કયા શનિવારે બીજા શનિવારે તેની ઉજવણી થાય છે એથી આગળ વધીએ તો ઓડિશાની કેપિટલ કઈ છે તો ભુવનેશ્વર બરોબર ઓડિશાની કેપિટલ કઈ છે તો ભુવનેશ્વર મુખ્યમંત્રી કોણ છે તો નવીન પટનાયક કોણ છે મુખ્યમંત્રી છે નવીન પટનાયક હવે એથી આગળ એક સ્ટેપ વધીએ તો ભારતનું પહેલું સ્કિલ ઇન્ડિયા સેન્ટર કઈ જગ્યાએ આવેલું છે ભારત દેશનું પ્રથમ સ્કિલ ઇન્ડિયા સેન્ટર ભારતનું પ્રથમ સ્કિલ ઇન્ડિયા સેન્ટર પરીક્ષામાં પૂછાય તો કઈ જગ્યાએ આવેલું છે વિદ્યાર્થી મિત્રો ભુવનેશ્વર કઈ જગ્યાએ ભુવનેશ્વરની અંદર આવેલ છે ત્યાર પછી એથી થોડા આગળ વધીએ તો વિદ્યાર્થી મિત્રો પ્રથમ ચેસ એકેડેમીની વાત થઈ રહી છે ભારતની સૌથી મોટી પ્રથમ ચેસ એકેડેમી બરોબર ચેસ એકેડેમી કઈ જગ્યાએ ચેસ એકેડેમી કઈ જગ્યાએ ખુલી તો જવાબ આવશે તે પણ ઓડિશાનું ભુવનેશ્વર બરોબર ભારત દેશની પ્રથમ સ્માર્ટ સિટી કઈ તો એ જગ્યા ઉપર પણ આપણો જવાબ આવશે ઓડિશાનું ભુવનેશ્વર બરોબર ઓડિશાનું ભુવનેશ્વર આ ભુવનેશ્વરથી 3-4 ટોપિક છે વિદ્યાર્થી મિત્રો લિંગરાજ પ્રખ્યાત મંદિર કઈ જગ્યાએ આવ્યું તો ઓડિશાની અંદર બરોબર આ લિંગરાજ વિશે પ્રશ્ન પરીક્ષામાં પૂછાય છે ઓડિશાનું પ્રખ્યાત મંદિર છે લિંગરાજ તે પણ આવેલું છે વિદ્યાર્થી મિત્રો ઓડિશાની અંદર તેથી એથી આગળ વધીએ થોડા તો વિદ્યાર્થી મિત્રો પહેલા કેપિટલ કઈ હતી ઓડિશાની પ્રથમ કેપિટલ કઈ હતી તો કટક હતી બરોબર કટક અને કટકની અંદર શું આવેલું છે ચોખા અનુસંધાન કેન્દ્ર આવેલું છે કયું તો ચોખા અનુસંધાન કેન્દ્ર એટલે કે ચોખા સંશોધન અનુસંધાન કેન્દ્ર સંશોધન કેન્દ્ર બરોબર ચોખા અનુસંધાન કેન્દ્ર આવેલું છે ચોખા સંશોધન કેન્દ્ર એથી વધારે આગળ વધો તો ગ્રીન એનર્જીથી ચાલનાર ભારત દેશનું પ્રથમ મંદિર પરીક્ષામાં પૂછાય તો ઓડિશા બરોબર ઓડિશા ગ્રીન એનર્જીથી ચાલનાર ઓડિશાનું કોણાર્કનું સૂર્ય મંદિર બરોબર કોણાર્કનું સૂર્ય મંદિર સૂર્ય મંદિર કોણાર્કનું સૂર્ય મંદિર આ મંદિરને કોણે બંધાવ્યું છે એવું તમને પૂછી લઉં તો નરસિંહ વર્મન પ્રથમ બરોબર નરસિંહ વર્મન પ્રથમે આ મંદિરને બંધાવેલું છે એથી થોડા આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો તો સમ્રાટ અશોક જે છે તેના ઓડિશાની અંદર કયા શિલાલેખની અંદર કલિંગ યુદ્ધનું વર્ણન કરવામાં આવેલું છે તો 13મા નંબરનો બરોબર 13મા નંબરના લેખની અંદર કયા 13મા નંબરના જે શિલાલેખ છે તેની અંદર વિદ્યાર્થી મિત્રો કલિંગ જે યુદ્ધ છે તેનું વર્ણન આ જે શિલાલેખ છે તેની અંદર કરવામાં આવેલું છે ત્યારબાદ ભીતરકનિકા નેશનલ પાર્ક બરોબર સિમલીપાલ નેશનલ પાર્ક આગળ આપણે જોયું ભીતરકનિકાને પેલું તો અલગ હતું છત્તીસગઢના હતા આ ભીતરકનિકા અને સિમલીપાલ પ્રખ્યાત જે નેશનલ પાર્ક છે ભારત દેશના પરીક્ષામાં જોડકા સ્વરૂપે ઘડીએ ઘડીએ ક્લાસ 3ની એક્ઝામમાં પૂછાય છે બરોબર હવે વ્હાઇટ પેગોડા એટલે શું ને બ્લેક પેગોડા એટલે શું આ કન્ફ્યુઝન છે અહીંયા તમને એવું પૂછે કે વ્હાઇટ પેગોડા બરોબર વ્હાઇટ પેગોડા શું છે અને વિદ્યાર્થી મિત્રો બ્લેક પેગોડા શું છે આ પૂછે તો આ કન્ફ્યુઝન પણ તમારી દૂર કરી દઉં આ વ્હાઇટ પેગોડા પૂછે તો વિદ્યાર્થી મિત્રો જગન્નાથ મંદિર કયું મંદિર જગન્નાથ મંદિર બરોબર વ્હાઇટ પેગોડા એટલે જગન્નાથ મંદિર અને આ બ્લેક પેગોડા પૂછે એટલે ઓડિશાનું કોણાર્કનું સૂર્ય મંદિર જેને બ્લેક પેગોડા તરીકે ઓળખવામાં આવે છે બરોબર ત્યાર પછી ઓડિશાની જે
આ મો બસ જે સેવા છે તેને યુનેસ્કો બરાબર UNESCO યુનેસ્કો યુનાઇટેડ નેશન્સ નો વિદ્યાર્થી મિત્રો તેને એવોર્ડ મળેલ છે ત્યાર પછી એથી આગળ વધો તો ભારતની પ્રથમ રામસર સાઇટ કઈ જગ્યાએ આવી તો ઓડિશાનો ચિલકા લેખ બરાબર ઓડિશાનો વિદ્યાર્થી મિત્રો ચિલકા લેખ બરાબર ચિલકા લેખ આ ભારત દેશની પ્રથમ વિદ્યાર્થી મિત્રો 1981 ની અંદર ભારત દેશની પ્રથમ રામસર સાઇટ છે બરાબર 1981 અને તેની અંદર કયો નેશનલ પાર્ક આવેલો છે એવું પૂછાય તો નલબાના પક્ષી અભયારણ્ય આવેલું છે બરાબર પક્ષી અભયારણ્ય અને તેની અંદર ઈરા પેગ્વિન બરાબર ઈરાવતી પેગ્વિન ડોલ્ફિન બરાબર ઈરાવતી ડોલ્ફિન કઈ જગ્યાએ જોવામાં આવે છે આવું પરીક્ષાને એમ પૂછાય ઓડિશાનો તો વિદ્યાર્થી મિત્રો નલબાના પક્ષી અભયારણ્ય તો સરસ મજાનો આ ટોપિક લઈને તમારી સમક્ષ આવેલો છું હું જોઈ લો બરાબર હવે પરીક્ષામાં એવું પૂછી લે કે એડ્સનો ટેસ્ટ શેનાથી કરવામાં આવે છે તો એલિસા ટેસ્ટ કયો ટેસ્ટ છે એડ્સ માટેનો ટેસ્ટ કયો તેવું પણ પૂછાય પરીક્ષાની અંદર તો એલિસા ટેસ્ટ છે બરાબર એડ્સ દિવસની ઉજવણી 1 ડિસેમ્બર એડ્સ વેક્સિન દિવસની ઉજવણી 18 મે એડ્સ માટેનો ટેસ્ટ છે એલિસા ટેસ્ટ બરાબર તમે જોઈ શકો છો થાય છે શેનાથી તો એચઆઈવી નામનો વાયરસ છે તેનાથી વિદ્યાર્થી મિત્રો આ ફેલાય છે બાકી બીજી બધી ડિટેલ તમે સમજી લેજો ઓડિશા વિશે કદાચ કોઈ પ્રશ્ન પરીક્ષામાં પૂછાય તો આ હશે આની અંદરથી ઓકે આગળ છે હવે ચોથા નંબરે રાજસ્થાનના ભરતપુર જિલ્લાના બયાના ગામ નજીક ખાણમાંથી નીકળતા બંસી પહાડપુરના 2,30,000 ઘનફૂટ પથ્થરમાંથી ખોડલ ધામનું નિર્માણ કરાયું છે શા માટે બોલી રહ્યો છું તો ખોડલ ધામને ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મળ્યું અહીંયા તમે જોઈ શકો છો જય ખોડિયારમાં અહીંયા તમે જોઈ શકો છો આપણું ખોડલ ધામ કાગવડ તેને વિદ્યાર્થી મિત્રો ગિનિસ વર્લ્ડ બુક ઓફ રેકોર્ડની અંદર સ્થાન આપવામાં આવેલું છે રાજસ્થાનના ભરતપુરના જિલ્લાના જે બયાના ગામ આવેલું છે આ ગામ નજીકની ખીણમાંથી નીકળતા બંસી પહાડપુરના 2,30,000 ઘનફૂટ પથ્થરમાંથી ખોડલધામ મંદિરનું નિર્માણ થયેલું છે મંદિરની પહોળાઈ 252 ફૂટ કેટલી 252 ફૂટ અને 5 ઇંચ છે મંદિરની લંબાઈ 298 ફૂટ અને 7 ઇંચ છે જ્યારે જમીનથી ધ્વજદંડ સુધીની ઊંચાઈ 159 ફૂટ 1 ઇંચ છે ઓડિશાના કારીગરોએ કંડારેલી 650 જેટલી મૂર્તિ ખોડલધામ મંદિરના વિદ્યાર્થી મિત્રો મંડોવરથી શિખર સુધીમાં મૂકવામાં આવેલી છે આ નોંધ કરજો ઓકે વિદ્યાર્થી મિત્રો મંદિરમાં 238 પિલ્લર છે કેટલા અને 93 નંગ વિદ્યાર્થી મિત્રો છત છે પિલ્લર બીમ તોરણ છત્રી ડિઝાઇન એ બધું રાજસ્થાનના કારીગરોએ કરેલું છે ખોડલધામ મંદિરનો સમાવેશ મહામેરુ પ્રસાદમાં થયેલો છે નોંધ કરજો મહામેરુ પ્રસાદ ખોડલધામ મંદિરના 5 દિવસ ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ 17 જાન્યુઆરીથી 21 જાન્યુઆરી 2017 સુધી ઉજવવામાં આવ્યો હતો ખોડલધામ મંદિરમાં મા ખોડલ સહિત 21 દેવી દેવતાઓની સ્થાપના કરવામાં આવેલી છે ખોડલધામ મંદિરમાં વિદ્યાર્થી મિત્રો જગતી પટેલ પેનલ કણપીઠ મંડોવર ઘુમ્મટ છત પિલર સામરણ વગેરે બેનમૂન કલાકૃતિઓના દર્શન તમે કરી શકો છો અહીંયા તમે જોઈ શકો છો તો ખોડલધામને વિદ્યાર્થી મિત્રો ગિનિસ વર્લ્ડ બુક ઓફ રેકોર્ડમાં સ્થાન મળ્યું છે કદાચ પરીક્ષામાં પ્રશ્ન પૂછાય તો એવો પૂછાશે કે આ મંદિરનું જે નિર્માણ થયેલું છે કયા રાજ્યના પથ્થરોમાંથી કરવામાં આવેલું છે તો રાજસ્થાન રાજ્યના ભરતપુર જિલ્લાના બયાના ગામના ખીણના પથ્થરોથી આખું મંદિરનું નિર્માણ કરવામાં આવેલું છે એનો વિદ્યાર્થી મિત્રો મહોત્સવ પણ પૂછી લે કદાચ મૂર્તિ પ્રતિષ્ઠા બરાબર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ તો 17 જાન્યુઆરીથી 21 જાન્યુઆરી 2017 આગળ છે આપણા વડોદરાના શૌર્યજીતની રાષ્ટ્રીય બાળ પુરસ્કારમાં પસંદગી કરવામાં આવી છે બહુ ગર્વની વાત કહેવાય કઈ રમત સાથે તો અહીંયા તમે જોઈ શકો છો હવામાં લટકી પડ્યા છે તેમનું નામ છે મલખંભ કઈ મલખંભ રમતમાં તેમણે બ્રોન્ઝ મેડલ જીતીને દેશનું દિલ જીતનારા વડોદરાનો વ્યક્તિ છે આપણો આ શું નામ છે વિદ્યાર્થી મિત્રો જોઈ લેજો આગળ શૌર્યજીત બરાબર રાષ્ટ્રીય બાળ પુરસ્કાર માટે પસંદગી કરવામાં આવી છે રાષ્ટ્રપતિ દ્વારા તેમનું સન્માન થશે દ્રૌપદી મુર્મુ દ્વારા તો શૌર્યજીત ખેરને પ્રધાનમંત્રીના રાષ્ટ્રીય પુરસ્કાર 2023 માટે પસંદગી કરવામાં આવીને આ પસંદગી પામનાર ગુજરાતનો આ એકમાત્ર છોકરો છે બરાબર તો 23 જાન્યુઆરી વિદ્યાર્થી મિત્રો 2023 આપણે વીરતા દિવસ તરીકે ઉજવીએ છીએ પરાક્રમ દિવસ તરીકે ઉજવીએ છીએ આ કાર્યક્રમમાં આ એવોર્ડ એનાયત કરવામાં આવશે
આ એવોર્ડ ભારતના માનનીય રાષ્ટ્રપતિ દ્વારા આપવામાં આવશે। ગુજરાતના રાષ્ટ્રીય રમોત્સવમાં ગુજરાતનો 10 વર્ષનો વિદ્યાર્થી મિત્રો આ બાળક છે જેનું નામ છે સૌર્યજીત। તેમણે મલખંબની હરીફાઈમાં અદ્ભુત કવાયતથી સોકાઈને મંત્રમુગ્ધ કરી દીધા હતા, જેને જોઈને દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ પણ મંત્રમુગ્ધ થયા અને દેશનું ગૌરવ તેમજ ગુજરાતના મલખંબ સ્ટાર માસ્ટર સૌર્યજીત રણજીતકુમાર ખેરને બાળકો માટેના પ્રધાનમંત્રીના રાષ્ટ્રીય પુરસ્કાર 2023 માટે પસંદગી કરવામાં આવેલ છે। ધીસ ઇઝ ધ મોસ્ટ આઈએમપી પ્રશ્ન। તો વડોદરાના જે સૌર્યજીત છે તેમની પસંદગી વિદ્યાર્થી મિત્રો રાષ્ટ્રીય બાળ પુરસ્કાર તરીકે કરવામાં આવેલી છે। તેઓ કઈ રમત સાથે સંકળાયેલા છે તો ઇમેજમાં જોઈ શકો છો મલખંબ। છઠ્ઠા નંબરનો પ્રશ્ન છે કે ઓડિશા પોલીસ માટે ગર્વ અને સન્માનની શરણ શા માટે? તો અહીંયા જુઓ છો આપણા ગૃહમંત્રી છે અમિત શાહ, બરાબર। અહીંયા અખિલ ભારતીય પોલીસ મહાનિર્દેશકોનું જે સંમેલન આયોજિત કરવામાં આવ્યું આખા રાજ્યોના તમામ, તો તેની અંદર ઓડિશાનું આસ્કા પોલીસ સ્ટેશન દેશનું નંબર 1 પોલીસ સ્ટેશન બન્યું। તો ઓડિશા પોલીસ માટે ગર્વ અને સન્માનની શરણ ડીજીપી એસકે બંસલ અને ડીજીએસપી અને આઈજીએસપી કોન્કલેવ 2022 અહીંયા પૂરું નામ સમજી લઈએ તો એક જ સેકન્ડ અહીંયા લખેલું છે ઓલ ઇન્ડિયા કોન્ફરન્સ ઓફ ડાયરેક્ટર જનરલ ઇન્સ્પેક્ટર જનરલ ઓફ પોલીસ 2022। આ તમે આખું વિદ્યાર્થી મિત્રો સમજી લેજો, આ આયોજન કરવામાં આવેલું હતું જેની અંદર 165 વિવિધ પરિણામો પર રેન્ક નક્કી કરવામાં આવે છે। 165 કેટલા? 165 જેટલા પરિણામો ઉપર આ રેન્ક નક્કી કરવામાં આવે છે અને તેમાં આપણા કેન્દ્રીય ગૃહ પ્રધાનમંત્રી અમિત શાહે શુક્રવારે ઓડિશાના ગંજામ જિલ્લાના આસ્કા પોલીસ સ્ટેશન, હવે આ નોંધ કરી લો, દીવા જેવું સરસ મજાનું ચોપડીમાં નોંધ કરી લેજો કે ઓડિશાનો જે ગંજામ જિલ્લો છે અને તેની અંદર પણ આસ્કા પોલીસ સ્ટેશન આવેલું છે તેને ભારત દેશનું નંબર 1 પોલીસ સ્ટેશન જાહેર કરવામાં શા માટે? તો 150 જેટલી જે તપાસ કરવામાં આવે છે રેન્કિંગ, એની અંદર તે ખરું ઉતર્યું છે અને ભારત દેશના સૌથી બેસ્ટ પોલીસ સ્ટેશનનો એવોર્ડ મળ્યો છે। રાષ્ટ્રીય કૃષિ વિજ્ઞાન સંકુલ નવી દિલ્હી ખાતે શુક્રવારથી શરૂ થયેલા ડીજીએસપી આઈજીએસપી કોન્કલેવ 2022 દરમિયાન આ એવોર્ડ તેમને આપવામાં આવ્યો હતો। આસ્કા પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ ઇન્સ્પેક્ટર કોણ છે? તો પ્રશાંત કુમાર શાહુ તરફથી વિદ્યાર્થી મિત્રો પ્રશસ્તિ પત્ર અને એવોર્ડ લેવામાં આવેલો છે। તમે અહીંયા જોઈ શકો છો આખી વાત, બરોબર। તો 20-22 જાન્યુઆરી 2023ના દિવસે આ આયોજન થયેલું છે, બરોબર। સરસ મજાનો આ પ્રશ્ન છે, 100% પરીક્ષામાં છપાય તેવો। આગળ વધો તો વિદ્યાર્થી મિત્રો હવે અહીંયા ઓલ્ડેસ્ટ કન્ટ્રી ઇન ધ વર્લ્ડ રિપોર્ટ બહાર પાડવામાં આવેલી છે, જેમાં આપણા ભારત દેશનો નંબર કયા નંબરે છે તે જ આપણા માટે મહત્વનું છે। વિશ્વનું કયો દેશ સૌથી જૂનો છે તેવી રિપોર્ટ છે WPR, ઓલ્ડેસ્ટ કન્ટ્રી ઇન ધ વર્લ્ડ, વર્લ્ડ પોપ્યુલેશન રિવ્યૂ બહાર પાડવામાં આવે છે, જેની અંદર આપણે જાણીએ તો આ તાજેતરની યાદી અનુસાર ભારત વિશ્વનો સાતમો, કેટલામો? તો સાતમો સૌથી જૂનો દેશ છે આપણો ભારત, પૂરા વિશ્વની અંદર સાતમા નંબરનો સૌથી જૂનો દેશ છે, બરાબર। 2000 ઈસા પૂર્વમાં શરૂઆતના પુરાવા મળી આવેલા છે। હવે તમે વિચારતા જ હશો કે દુનિયાનો સૌથી જૂનો દેશ કયો, તો WPRની યાદી અનુસાર ઈરાન કયો દેશ છે? ઈરાન સૌથી જૂનો દેશ છે। હવે પ્રથમ નંબરે તો ઈરાન છે, બીજા નંબરે વિદ્યાર્થી મિત્રો ઇજિપ્તને આપવામાં આવેલું છે। નાઇલ નદીના કિનારે એક પ્રાચીન સંસ્કૃતિ હતી જેને હવે ઇજિપ્તનો આધુનિક દેશ કહેવામાં આવે છે। આ સભ્યતા 3150 ઈસા પૂર્વ જૂની ભારતની, કેટલી? તો 2000 ઈસા પૂર્વ જૂની, અહીંયા વાત થઈ રહી છે ઇજિપ્તની, તો 3150 ઈસા પૂર્વ જૂની। હવે આપણો સાતમો નંબર છે, બરોબર, કયો? 1, 2 અને 7 જ યાદ રાખવાના છે, વચ્ચેના યાદ રાખવાની કોઈ જરૂર નથી। પહેલો નંબર યાદ રાખો ઈરાન, બીજો યાદ રાખો ઇજિપ્ત, અને આપણો સાતમા નંબરે આપણે યાદ રાખીશું વિદ્યાર્થી મિત્રો, બરોબર, 65,000 વર્ષ પહેલા ભારતનો ઇતિહાસ હોમોસેપિયન્સથી શરૂ થયો હતો, બરોબર। નોંધ કરજો, હોમોસેપિયન્સ આફ્રિકા દક્ષિણ ભારત બલુચિસ્તાન થઈને સિંધુ ખીણમાં પહોંચ્યા, અહીંથી જ સિંધુ ખીણની સંસ્કૃતિનો વિકાસ થયો હતો, આટલે સુધીની આપણી પાસે માહિતી છે। તો ઓલ્ડેસ્ટ કન્ટ્રી ઇન ધ વર્લ્ડ રિપોર્ટમાં ભારત દેશ કયા નંબરે છે? તો વિદ્યાર્થી મિત્રો આપણો દેશ પૂરા વિશ્વમાં જૂનામાં જૂનો સાતમો દેશ છે, બરોબર, પ્રથમ પૂછાય તો ઈરાન। હવે 8 જાન્યુઆરી અહીંયા તમે જોઈ શકો છો જયશંકર ભૂધરદાસ ભોજક, શું નામ છે? જયશંકર ભૂધરદાસ ભોજક, અહીંયા જરા પેન સિલેક્ટ કરી લઉં,
कलर आवतो नथी। ओके तो अहीं तमे जोई सको छो जयशंकर भूधरदास भोजक। तो आठमो प्रश्न छे, आज नवमो प्रश्न छे आपणो। 22 जानेवारी जयशंकर सुंदरी नो निर्वाण दिवस। आ जयशंकर जे सुंदरी छे तेना माथी लगभग कोई जीपीएससी ने भी परीक्षा अत्यार सुधी बाकी नथी गई कि एमनो प्रश्न ना पूछायो होय। तो आ दिन विशेष जे ओरेकल नु मुकवामां आवे छे सौथी विद्यार्थी मित्रों माटे बेस्ट छे। तेमनो जन्म विद्यार्थी मित्रो 23 जानेवारी 1889 नी अंदर वीस नगर नी अंदर थयो हतो। आजे तेमनो निर्वाण दिवस छे 22 जानेवारी 1975 नी अंदर विद्यार्थी मित्रों तेवो वीस नगर नी अंदर अवसान पाम्या हता अने 30 जानेवारी 1889 नी अंदर तेमनो जन्म छे। बराबर तो आखी बात समझो। तेमनो पूरुं नाम भोजक जयशंकर भूधरदास जयशंकर सुंदरी एटले के गुजराती रंगभूमिना भीष्म पिता कहेवामां आवे, नाटकना भीष्म पिता। तेमणे માત્ર 2 ધોરણ સુધી જ અભ્યાસ કરેલો છે, માત્ર 2 ધોરણ સુધી જ તેમણે અભ્યાસ કર્યો હતો। ત્યાર પછી 1951 માં તેમણે રણજીત સુવર્ણચંદ્રક મળેલો છે, 1957 માં રાષ્ટ્રપતિ સુવર્ણચંદ્રક મળેલો છે અને 1971 માં પદ્મભૂષણ એવોર્ડ મળેલો છે। તેમની પ્રથમ આત્મકથા, હવે મારા બોલતાની સાથે જ વિદ્યાર્થીને ખબર પડી જશે કે આ થોડા આંસુ થોડા ફૂલ લગભગ 25 જેટલી પરીક્ષાઓની અંદર આ પ્રશ્ન પૂછાયેલો છે કે થોડા આંસુ થોડા ફૂલ કોની આત્મકથા છે, તો આપણા જયશંકર સુંદરીની। ત્યાર પછી આગળ વધો તો 2002 માં તેમની આત્મકથા હિન્દીની અંદર કૂચ આંસુ કૂચ ફૂલ તરીકે દિનેશ ખન્ના દ્વારા અનુવાદ કરવામાં આવેલી છે, આ પણ પૂછાય, નેશનલ સ્કૂલ ઓફ ડ્રામામાં પ્રકાશિત થઈ હતી। જયશંકરમાંથી સુંદરી નામ ક્યારે મળ્યું, તો તેમનું નાટક હતું સૌભાગ્ય સુંદરી નાટક। આ નાટક ઉપરથી વિદ્યાર્થી મિત્રો તેમને જયશંકરમાંથી સુંદરી નામ મળ્યું હતું, તમે ઇમેજની અંદર જોઈ શકો છો જયશંકર સુંદરી। તો સૌભાગ્ય સુંદરી નાટક 1901માં તેમણે 12 વર્ષની ઉંમરમાં ફક્ત ભજવ્યું હતું, ક્યારે 12 વર્ષની ઉંમરમાં ના ભજવ્યું હતું। સૌભાગ્ય સુંદરી નાટક શેક્સપિયરના ઓથેલો નાટક પર આધારિત છે। જયશંકર સુંદરીના જીવનનું શ્રેષ્ઠ નાટક સીતમગર છે। કયું? સીતમગર। મેના ગુજરી નાટકે તેમણે પૂરા ભારતમાં પ્રસિદ્ધિ અપાવી હતી। કયું નાટક? તો મેના ગુજરી। અને અમદાવાદમાં આવેલ નાટ્યગૃહ છે તેની તેમની યાદમાં જયશંકર સુંદરી નાટ્યગૃહ નામ આપવામાં આવેલું છે। અને લાસ્ટમાં તેમનું અવસાન 22 જાન્યુઆરીએ બરાબર ગઈકાલે 1975 વિસનગરની અંદર જ થયું હતું। તો આ જયશંકર સુંદરી વિશેના આ 2-3 મુદ્દા એવા છે કે ગુજરાતી રંગભૂમિના ભીષ્મ પિતા કોણ? તો જયશંકર સુંદરી। બરાબર ત્યાર પછી તેમનું આ વિદ્યાર્થી મિત્રો આત્મકથા થોડા આંસુ થોડા ફૂલ સૌભાગ્ય સુંદરી નાટક છે। આ 3-4 એવા પ્રશ્નો છે આ ઓથેલોનો નાટક વિશે, સીતમગર વિશે। આ 4-5 મુદ્દા એવા જે છે જયશંકર સુંદરીના, તે દરેક પરીક્ષાની અંદર છપાય છે। હવે આગળ જુઓ તો આજે 10મો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, 10મો પ્રશ્ન આજનો આપણો, કે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આજે 23 જાન્યુઆરી 2023ના દિવસે અંદમાન નિકોબાર દ્વીપ સમૂહમાં સૌથી મોટો બરોબર દ્વીપનું નામ કોના નામ ઉપર રાખવાની જાહેરાત કરી છે? બરોબર 21 તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણો જવાબ શું આવશે? તો 23 જાન્યુઆરીના દિવસે નેતાજી સુભાષચંદ્ર બોઝની વિદ્યાર્થી મિત્રો જન્મદિવસ તેમની જન્મ જયંતિને આપણે પરાક્રમ બરોબર પરાક્રમ દિવસ વીરતા દિવસ તરીકે ઉજવીએ છીએ। અને અહીંયા આપણો જવાબ આવશે પરમવીર ચક્ર વિજેતા। બરોબર શું નામ આપવામાં આવ્યું? તો પરમવીર ચક્ર વિજેતા। આખો મુદ્દો સમજો તો અંદમાન અને નિકોબાર દ્વીપ સમૂહના 21 સૌથી મોટા દ્વીપ, અહીંયા 21 ગુજરાતીમાં લખાઈ ગયું છે બરોબર, 21 દ્વીપ લખી દઉં છું હું, 21 દ્વીપના નામ કોના નામ ઉપર રાખવાની જાહેરાત કરી? તો પરમવીર ચક્ર જે વિજેતાઓ છે તેમના નામ ઉપર, સૌથી મોટા દ્વીપના નામ પરમવીર ચક્ર વિજેતાઓ। કેટલા? તો 21 દ્વીપના નામ કોના નામ ઉપર? પરમવીર ચક્ર વિજેતાઓના નામ ઉપર રાખવામાં આવેલ છે। હવે 2018ની અંદર અંદમાન અને નિકોબારની અંદર દ્વીપ સમૂહના જે રોસ દ્વીપ આવેલો છે તેનું નામ બદલીને નેતાજી સુભાષચંદ્ર બોઝ દ્વીપ કરવામાં આવેલો હતો। તો અહીંયા આ પ્રશ્નની અંદરથી આટલી જ માહિતી આપણે યાદ રાખીએ, વધીએ આગળ। હવે 11મો પ્રશ્ન છે કે હાલમાં 2022ના વર્ષ માટેના પ્રતિષ્ઠિત વૈજ્ઞાનિકના રૂપમાં કોને સન્માનિત કરવામાં આવે છે? હવે આપણે ક્રિકેટર ઓફ ધ યર ભણીએ છીએ બરોબર, બધું ભણીએ, અહીંયા વૈજ્ઞાનિક ઓફ ધ યર કહેવાય તેને, એટલે કે બેસ્ટ વૈજ્ઞાનિક તરીકેના રૂપમાં કોને પસંદ કરવામાં આવેલા છે તેવું પૂછવામાં આવી રહ્યું છે। તો અહીંયા જવાબ આવશે આપણો આર વિષ્ણુ પ્રસાદ, ડોક્ટર આર વિષ્ણુ પ્રસાદ છે, સી નંબરનો જવાબ છે।
तो वैज्ञानिक ऑफ द ईयर कोने सम्मानित करवामां आव्या? तो आर विष्णु प्रसाद। तो डॉक्टर आर विष्णु प्रसाद ने 2022 ना वर्ष माटेना सौथी बेस्ट वैज्ञानिक थी सम्मानित करवामां आव्या छे। सूचना अने प्रसारण मंत्री अनुराग ठाकोरे तेमने सम्मानित कर्या छे। तो अहींयाथी आटलो ज मुद्दो आपणे याद राखीशुं। आर विष्णु प्रसाद ने बेस्ट वैज्ञानिक 2022 नो एवोर्ड मळ्यो छे। हवे आगळ वधीए तो 12मा नंबरनो प्रश्न सौथी मोस्ट आईएमपी छे आपणो, કે ભારત દેશનું સૌથી વધુ ઊંડાણમાં પ્રથમ મેટ્રો સ્ટેશન કઈ જગ્યાએ બનશે? બરાબર, ભારત દેશનું સૌથી ઊંડાણમાં પ્રથમ મેટ્રો સ્ટેશન કઈ જગ્યાએ બનશે? તમે અહીંયા જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, આ આખું ઊંડાણમાં છે મેટ્રો સ્ટેશન, અને અહીંયા ફક્ત ઇમેજ મૂકવામાં આવેલી છે। આ બનશે વિદ્યાર્થી મિત્રો પુનાની અંદર, કઈ જગ્યાએ? મહારાષ્ટ્ર। અહીંયા ઓપ્શનની અંદર છે જ નહીં, અહીંયા મુંબઈ નહીં, અહીંયા મહારાષ્ટ્ર લખજો, અહીંયા મહારાષ્ટ્ર લખજો। બરોબર, મુંબઈ નહીં, મહારાષ્ટ્રના પૂનાની અંદર। કઈ જગ્યાએ? મહારાષ્ટ્રના પૂનાની અંદર। તો પૂનામાં ભારત દેશનું સૌથી વધુ ઊંડાણમાં મેટ્રો સ્ટેશન બની રહ્યું છે। બરોબર, સૌથી વધુ ઊંડાણની અંદર કેટલું ઊંડાણ? તો 108.59 ફૂટ। કેટલું? 108.59 ફૂટ ઊંડાણમાં બની રહ્યું છે ભારતનું પ્રથમ, ભારત દેશની પ્રથમ અંડર વોટર મેટ્રો ટ્રેન પૂછાય પરીક્ષાની અંદર। તો કલકત્તા હુગલી નદી, કઈ? કલકત્તા હુગલી નદી। આ હુગલી નદીને જ વિદ્યાર્થી મિત્રો ગંગા તરીકે ઓળખવામાં આવે છે, નોંધ કરજો। હવે જળ મેટ્રો પરિયોજના ધરાવતું પ્રથમ ભારત દેશનું શહેર કયું? તો કેરળનું કોચી છે। જળ મેટ્રો પરિયોજના, મેટ્રો મેન ઓફ ઇન્ડિયા શ્રી ધરણને કહેવામાં આવે છે। કોને? શ્રી ધરણને। વિશ્વની સૌથી લાંબી મેટ્રો લાઇન કઈ? તો ચીન દેશની અંદર શરૂ થઈ। ત્યાર પછી હૈદરાબાદ મેટ્રો ભારત દેશનો બીજા નંબરનું સૌથી મોટું મેટ્રો નેટવર્ક છે, પ્રથમ કયું? તો દિલ્હી મેટ્રો। બરોબર, જૈવ વિવિધતા રજિસ્ટ્રી મેળવનાર ભારત દેશનો પ્રથમ મેટ્રો? તો કલકત્તા મેટ્રો। બરોબર, જૈવ વિવિધતા રજિસ્ટ્રી મેળવનાર ભારત દેશનો પ્રથમ મેટ્રો? તો કલકત્તા। અને ભારતીય રેલવે દ્વારા વિદ્યાર્થી મિત્રો 2030 સુધી કાર્બન મુક્ત થવાનું લક્ષ્ય રાખેલ છે। આટલે સુધીની આ પ્રશ્નની માહિતી છે। અહીંયા પ્રશ્ન એકલો નહીં પણ તેની સાથે સાથે જે પણ મુદ્દા મેટ્રોના છે નોંધ કરી લેજો। મુંબઈ, અમદાવાદથી મુંબઈની વચ્ચે સુરતની અંદર આપણું પ્રથમ મેટ્રો સ્ટેશન બની રહ્યું છે, આ પણ નોંધ કરી લેજો। બરોબર, હવે દેશમાં જ બનેલી પહેલી ઇન્સ્ટ્રાનઝલ COVID-19 વેક્સિન જેનું નામ છે ઇન્કોવેક ને 26 જાન્યુઆરીએ લોકોને આપવાની શરૂઆત કરવામાં આવશે। તો નોંધ કરજો, ભારત દેશમાં બનેલી ઇન્સ્ટ્રાનોઝેલ COVID-19 વેક્સિન ઇન્કોવેક તેનું નામ આપવામાં આવ્યું છે, 26 જાન્યુઆરીએ તમામ લોકોને આપવામાં આવશે। કંપનીના અધ્યક્ષ અને પ્રબંધ નિર્દેશક કૃષ્ણા એલાએ આ જાણકારી આપી। આ સ્વદેશી જે વેક્સિન છે ઇન્કોવેક કોણે બનાવી? તો ભારત બાયોટેકે બનાવી છે। ચીનમાં વધતા કોરોના કેરને વચ્ચે ભારત સરકાર તરફથી ગયા વર્ષે 23 ડિસેમ્બરે આ વેક્સિનને મંજૂરી આપવામાં આવી હતી। તો પરીક્ષામાં પૂછાય કે ઇન્સ્ટ્રાનોઝલ COVID-19 વેક્સિન ઇન્કોવેક કોણે બનાવી? તો જવાબ આવશે ભારત બાયોટેક। હવે અહીંયા એક સરસ મજાનો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, ઓસ્ટ્રેલિયામાં 3 કિલોગ્રામ વજનનો જાયન્ટ દેડકો મળ્યો અને આ દેડકો ગિનીઝ વર્લ્ડ બુક ઓફ રેકોર્ડમાં નોંધવામાં આવેલો છે। કેટલા કિલોનો દેડકો છે? તો 3 કિલોનો। બરોબર, તો ગોડઝિલા નામના વિશાળકાય પ્રાણી પછી તેને ટોડઝિલા, શું? ટોડઝિલા પણ કહેવામાં આવે છે। બરોબર, ગોડઝિલા તો બહુ મોટું છે પણ તેના પછી આને ટોડઝિલા કહેવામાં આવે છે। ઉત્તર કન્વિન્સલેન્ડમાં કોનવે નેશનલ પાર્કમાં એક મહિલા રેન્જર ઓફિસર દ્વારા તેની શોધ કરવામાં આવેલી છે। અહીંયા તમે ઇમેજની અંદર જોઈ શકો છો, આ મહિલા જે ઓફિસર છે ઉત્તર ક્વિન્સલેન્ડમાં કોનવે નેશનલ પાર્ક આવેલો છે તેની અંદર આ મહિલા રેન્જરે તેની શોધ કરી। હવે ત્યારબાદ યુનિવર્સિટી ઓફ ક્વિન્સલેન્ડના ઇકોલોજી વિભાગમાં દેડકાનું વજન જ્યારે કરવામાં આવ્યું અને તેનું વજન 3 કિલોગ્રામ, કેટલો? 3 કિલોનો દેડકો। બરોબર, હવે અત્યાર સુધી નોંધાયેલો સૌથી મોટો ભારે દેડકો છે, કેટલાક લોકો તેને પગ જોડાયેલા ગોલ ફૂટબોલ પણ કહેવામાં આવે છે, ઘણા દિવસો સુધી તેનું વજન કર્યા બાદ 2700 ગ્રામ થઈ ગયું। કેટલું? તો 2700 ગ્રામ। તેની કુલ લંબાઈ 255 મીમી છે, જો કે ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ્સ અનુસાર 1991ની અંદર સ્વીડન દેશની અંદર એક પાલતુ દેડકાનું વજન 2.65 કિલો, કેટલું? 2.65, પણ અહીંયા દેડકાએ એનો રેકોર્ડ તોડી અને 3 કિલો વજન છે, કેટલું? તો 3 કેજી વજન છે
તો આ નોંધ કરી લેજો, દેડકા પેલા વાનર વિશે પરીક્ષાની અંદર પૂછાયેલું હતું કે વ્હાઈટ મેકોક કોન્સ્ટેબલની જે પરીક્ષા હતી ને વિદ્યાર્થી મિત્રો, તેની અંદર પૂછાયું હતું કે ભારત દેશના કયા રાજ્યની અંદર વ્હાઈટ નામનું જે મેકોક છે, વ્હાઈટ વાંદરો કયા રાજ્યની અંદર જોવા આવ્યો, તો આ પ્રશ્ન હતો અરુણાચલ પ્રદેશનો. બરોબર, અરુણાચલ પ્રદેશની અંદર આ વ્હાઈટ મેકોક જોવામાં આવ્યું હતું. મેકોક બરોબર, આવું લખેલું હતું પરીક્ષાની અંદર, મેકોક ડાયરેક્ટ વાંદરો એવું નહોતું લખ્યું, મેકોક લખેલું હતું એટલે બંદર. બરોબર, તો આ એટલે આપણે એવું નહીં વિચારવાનું કે સાહેબ આ પ્રશ્ન લઈને આવે છે, પરીક્ષામાં નહીં પૂછાય, પણ આ પ્રશ્ન પૂછી લે, નક્કી નહીં કશું જીપીએસસીનું. બરોબર, આપણે રિસ્ક લેવાનું નહીં અને સદાય મહેનત કરી અને આગળ વધતા રહેવાનું. આ હતો આપણો આજનો કરંટ અફેર્સનો વિડીયો. જો મારા વિડીયોની માહિતી ગમી હોય તો લાઇક અને કોમેન્ટ જરૂરથી કરજો, જેથી કરીને મને પણ આગળ સારા સારા વિડીયો મૂકવાનો જરા ઉમંગ આવે. તો મળીશું આવતીકાલે, ત્યાં સુધી જય હિન્દ જય ભારત.